સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ચોખાના પાપડ એટલે કે સારે વડા કેવી રીતના બનાવવા તે જોશું અને એકદમ પરફેક્ટ માહિતી સાથે આપણે જોવાના છીએ। આ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા આપણા સારે વડા તૈયાર થયા છે। તો આને કેવી રીતના બનાવવા તે ચાલો જોઈ લઈએ। ચોખાના લોટના સારે વડા એટલે કે ચોખાના લોટના પાપડ બનાવવા માટે મેં અડધો કિલો એટલે કે 500 ગ્રામ ચોખાનો લોટ લીધો છે। જેટલો લોટ તેનાથી ડબલ પાણી લેવાનું છે અને મીઠું અને ખારો આપણે કેવી રીતના લેવો તે હવે આપણે જોઈ લઈએ। તો આ પાણીનું માપ આપણે ગ્લાસથી કરી લેવાનું। કોઈ પણ રેગ્યુલર ગ્લાસ તમે લઈ શકો છો આ પાણીના માપ માટે। અને 1 ગ્લાસ બરાબર 1 મીઠું 1 ચમચી મીઠું લેવાનું। ચમચી કેવી રીતના ભરવાની તો કે આ માંગડીથી કરી અને ચમચી તમારે લેવાની, નહીતર તો ચમચી આપણે આટલી ભરતા હોય એમાં પરફેક્ટ માપ આવે નહીં। અને જેટલું મીઠું એટલો જ આપણે ખારો લીધો છે। આ ખારો તમને દરેક કરિયાણા સ્ટોરમાં મળી જશે। અને અધકચરું વાટેલું જીરું લીધું છે અને 4 મરચાંની હું એક નાના જારમાં પેસ્ટ બનાવી લઈશ। પહેલાં આપણે પાણી ઉકળવા મૂકી દઈએ। પાણીને આપણે ફૂલ ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે। હવે આપણે તેનું ઢાંકણ ઢાંકી દઈશું અને થોડું ગરમ થશે ત્યારે આપણે મીઠું અને પછી જીરું નાખશું। જોઈ લઈએ, આપણું પાણી ગરમ થઈ ગયું છે। તેમાં આપણે મીઠું, અધકચરું વાટેલું 1 ચમચી જીરું લીધું છે લઈ લેશું। 4 મરચાંની પેસ્ટ કરી છે। મરચાં થોડાક તીખા છે એટલે એકદમ સરસ ટેસ્ટ આવશે। હવે આને અધખુલ્લું ઢાંકણ ઢાંકી અને ઉકળવા દેશું અને થોડીક વાર પછી આપણે ખારો નાખશું। પાણી સરસ ઉકળી ગયું છે। હવે આપણે ખારો નાખશું અને થોડીક વાર થવા દેશું। થોડીક વાર થઈ જાય એટલે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી અને ધીમે ધીમે ચોખાનો લોટ નાખતા જશું અને ખીચું બનાવતા જશું। થોડો લોટ નાખતા જશું અને ચલાવતા જશું। તમે કાંઈ પણ ચલાવવા માટે લઈ લો, વેલણ જાડું હોય તો પણ ચાલે અને અહીંયા મેં લાકડાની સ્ટીક લીધી છે તે પણ ચાલે। ઘણીવાર ચોખા જૂના હોય તો વધારે પાણી પણ પીવે, એટલે થોડું નાખતું જવાનું અને ચલાવતા જવાનું। ખીચું આપણું સરસ તૈયાર થઈ ગયું છે। આમાં તમે જોઈ શકો છો આપણું પાણી અને લોટનું માપ એકદમ પરફેક્ટ હતું। હવે આને કસણી અને આપણે બાફવા મૂકશું। ખીચુંને બાફવા માટે મેં નીચે અહીંયા પાણી લઈ લીધું છે અને ઉપર એક ચાયણી મૂકી દીધી છે। હવે કસણી અને બધુંય હું મૂઠિયા જેવું વાળી અને આમાં ગોઠવી દેશું। આવી રીતના આમ આપણે હવે મૂઠિયા જેવું કરતું જવાનું અને આમાં મૂકતા જશું અને પછી આને 10 મિનિટ માટે બાફવા મૂકશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બધાએ એકદમ મૂઠિયા જેવું કરી લીધું છે બધી ખીચુંનું। હવે આપણે આને બાફવા મૂકશું। બધું જ બાફવા મૂકી અને એની ઉપર એક ઢાંકી દેશું। ઢાંકવાનું એવી રીતના કે અંદરથી વરાળ બહાર ના વહી જાય, એકદમ પરફેક્ટ ઢાંકણ હોવું જોઈએ। 10 મિનિટ આપણે બફાવા દીધી। તમે જોઈ શકો છો આપણા ખીચુંનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે। હવે એને આપણે કસણી લેશું। તો કસણવા માટે આપણે આવી કોથળી લીધી છે। જો આવી કોથળી ના હોય તમારી પાસે તો આવી જાડી બેગ પણ લઈ શકાય। એમાં આપણે તેલ લગાવી લીધું છે। હવે એમાં આપણે લઈ લેશું। આમાં આપણે એક બે લેતા જશું અને કસણતા જશું, જેથી કરીને આપણો હાથ પણ ના દાજે અને કસણાઈ પણ સરસ જાય। કસણાઈ જાય એટલે તમારે આવા લુવા કરી લેવાના છે, નાના લુવા કરવાના। અહીંયા હું નાના પાપડ રાખીશ અને થોડાક જાડા રાખીશ। જો તમને પાતળા અને મોટા પાપડ ગમતા હોય તો તે પ્રમાણે તમારે લુવા રાખવાના। આવી રીતના આપણે બધા જ કરી લેશું। અહીંયા મેં પાપડ દબાવવાનો પાટલો લીધો છે। તમારી પાસે આ ના હોય તો 2 પ્લાસ્ટિક રાખી
અને વણી પણ શકો છો. આ પ્લાસ્ટિકમાં મેં તેલ લગાવી લીધું છે બે સાઈડ. હવે એક પ્લાસ્ટિક આપણે નીચે મૂકશું અને ઉપર આપણે એકલું લઈ લેશું અને ઉપર આપણે બીજું પ્લાસ્ટિક રાખશું અને ધીમે ધીમે જેવડો જોઈ અને જેટલો જાડો જોઈ એવું દબાવી લેવાનું છે. તમે જોઈ શકો છો હું આવડા જ પાપડ રાખીશ, દબાવી અને પછી હું પંખા નીચે સૂકવી દઈશ. આવી રીતના આમ દબાવી અને બધાય પાપડ હું આમ પંખા નીચે સૂકવી દઈશ. હવે આપણે બીજો પણ બનાવશું. એક પ્લાસ્ટિક નીચે રાખવાનું, વચ્ચે લૂ રાખવાનું અને ઉપર બીજું પ્લાસ્ટિક રાખવાનું. તે જ પ્રમાણે આપણે બધાય કરી લેશું. પંખા નીચે સુકાઈ જાય પછી જ આપણે એને તડકે રાખશું. આ રીતના હું બધા જ કરી લઈશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા પાપડ સરસ સુકાઈ ગયા છે. આમ બહુ આછાઈ નહીં અને જાડાઈ નહીં એવા સરસ આપણા પાપડ થયા છે. આને મેં એક દિવસ ને એક રાત સતત પંખા નીચે રાખ્યા અને એક દિવસ તડકામાં સૂકવી દીધા હતા. હવે હું એને તળીને બતાવીશ. અહીંયા તેલ ગરમ થવા મેં મૂકી દીધું છે. તેલ ગરમ થશે એટલે આપણે તળશું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે અને આ તેલને થોડુંક વધારે ગરમ થવા જ દેવાનું, નહીંતર આપણા પાપડમાં તેલ પીસે. એટલે એકદમ સરસ તેલ ગરમ થઈ જાય પછી જ લેવાનો છે અને બે સાઈડ આમ ફેરવી અને તળી લેવાનો છે. જો નાનો પાપડ હતો તો પણ ફૂલીને કેવડો સરસ થયો તમે જોઈ શકો છો. એવી જ રીતના હું તમને બતાવવા માટે 3 થી 4 પાપડ તળી લઈશ. તો ફ્રેન્ડ્સ, આપણા ચોખાના પાપડ એટલે કે સારે વડા તૈયાર છે. તમે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો કે તમે આ પાપડ ક્યારેય બનાવો છો કે નહીં. વિડીયોને લાઈક ને શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો. આવજો ફ્રેન્ડ્સ. Thank you.